નમસ્કાર. કેમ છો વિદ્યાર્થી મિત્રો? હું એવી આશા રાખું કે તમે બધા તમારા ઘરે સ્વસ્થ હો અને સુરક્ષિત હો. આપણે સૌ જાણીએ છીએ તેમ હાલમાં આપણે બધા લોકડાઉનની પરિસ્થિતિમાં છીએ. તો આવી પરિસ્થિતિમાં આપણે કંઈક એવું વિચાર્યું કે આપણે ઘરગથ્થુ ચીજ વસ્તુઓનો ઉપયોગ કરીને વિજ્ઞાનના ટોપિક ભણવાનો પ્રયત્ન કરીએ. તો બાળકો, આપણે શરૂ કરીએ. આ ટોપિકમાં તમને બધાને રસ પડશે જ. તો આ શું છે? તો તમે મને કહેશો, સર આ તો પ્લાસ્ટિકની બોટલ છે. હવે હું આના ઉપર કંઈક કરું છું. મેં પૂછ્યું કે આ શું કર્યું? તો તમે મને કહેશો કે સર આ પ્લાસ્ટિકની બોટલને તમે દબાવો છો. દબાવો છો ને, પણ જનરલ લેંગ્વેજમાં દબાવો છો એવું બોલાય. પણ વિજ્ઞાનની ભાષામાં દબાવો છો એવું ના બોલાય. વિજ્ઞાનની ભાષામાં બોલાય કે આ બોટલ ઉપર હું દબાણ આપું છું. એટલે આજે જે ટોપિક વિશે આપણે ભણવાના છે એ ટોપિક છે દબાણ વિશે. તો બાળકો, ઘરગથ્થુ ચીજ વસ્તુની મદદથી શરૂ કરીએ આપણે કેવી રીતે આપણે દબાણ સમજી શકીએ. તો મેં આ એક કાચનો પાણી ભરેલો ગ્લાસ લીધેલો છે અને આ એક પૂઠું લીધેલું છે. હવે દબાણનો ટોપિક છે બાળકો. આ કાચના ગ્લાસ ઉપર હું આ રીતે આ પૂઠુંને મૂકું છું અને આ રીતે અમારા હાથ વડે આ પૂઠા ઉપર દબાણ લગાવું છું. આ હાથ વડે શું લગાવું છું? આના ઉપર દબાણ. હવે હું શું કરીશ? આ ગ્લાસ છે તેને હવે હું ઉલટાવી નાખીશ. જોજો, આ ગ્લાસને ઉલટાવી નાખ્યો બાળકો. હવે હજુ સુધી આ મારા હાથનું દબાણ આ પૂઠા ઉપર લાગે છે. હવે હું શું કરીશ? ધીમે ધીમે આ મારા હાથને અહીંયાથી હું ખસેડી લઉં છું. જોજો, તમે જોઈ શકો છો કે આ વાતાવરણનું દબાણ આના ઉપર લાગે છે. બરાબર? મેં મારો હાથ ખસેડી લીધો ને, જ્યાં સુધી મારો હાથ હતો ત્યાં સુધી આના ઉપર દબાણ લાગતું હતું. જેવું મેં મારો હાથ ખસેડ્યો એટલે હવે આના ઉપર કોનું દબાણ લાગે છે બાળકો? આપણી આજુબાજુ શું છે? વાતાવરણ. એટલે આના ઉપર કોનું દબાણ લાગે છે? વાતાવરણનું દબાણ લાગે છે. એટલે મેં આના ઉપરથી જો મારો હાથ ખસેડી લઉં તો આ ગ્લાસને ઉલટો કરીશ, તે છતાં પણ પાણી નીચે પડવાનું નથી. આ પાણી નીચે ના પડવા પાછળનું કારણ એક જ છે. કયું? કે હવે વાતાવરણ એના ઉપર દબાણ લગાડે છે. કઈ જગ્યા ઉપર? તો કે ભાઈ આ પૂઠા ઉપર. આ પૂઠા ઉપર વાતાવરણ શું લગાડે છે? દબાણ લગાડે છે. જોઈ શકો છો તમે બાળકો. એટલે એક વસ્તુ આપણા મગજમાં ઉતરી ગઈ કે આપણે ઘરગથ્થુ ચીજ વસ્તુમાં ફક્ત કાચનો ગ્લાસ અને કોઠાની મદદથી આપણે સમજ્યા કે વાતાવરણ પણ દરેક વસ્તુ ઉપર પોતાનું દબાણ લગાડે છે. આ તો આપણે ફક્ત એક ઉદાહરણ જોયું કે પાણી નીચે, ગ્લાસને ઉલટાવી નાખ્યો તે છતાં પાણી નીચે પડવાનું નથી. એનું કારણ ફક્ત એક જ. કયું? કે નીચેથી કોણ દબાણ લગાડે છે? વાતાવરણ દબાણ લગાડે છે. હવે આ વસ્તુને આપણે લેખિત રીતે સમજવાનો પ્રયત્ન કરીએ. તો ચાલો બાળકો, હવે આ વસ્તુ આપણે લેખિત રીતે સમજીએ. બાળકો, તમે જોઈ શકો છો કે આ જે મેં તમને હાલમાં પ્રવૃત્તિ બતાવી તેની મેં અહીંયા આકૃતિ દોરીને તૈયાર રાખી છે. આ કાચનો ગ્લાસ, ગ્લાસની અંદર પાણી અને પાણીની અંદર એટલે ગ્લાસની સપાટી ઉપર આપણે શું મૂકેલું છે? આ પૂઠું મૂકેલું છે. તરત જ આપણે બીજી પરિસ્થિતિમાં શું જોયું કે કાચના ગ્લાસને આપણે ઉલટાવી નાખ્યો. તો તમે જોઈ શકો છો કે અહીંયા કાચના ગ્લાસને કઈ પરિસ્થિતિમાં નાખેલો છે? ઉલટાવી નાખેલો છે. ઉલટાવી નાખ્યો તે છતાં પણ મેં તમને આ પરિસ્થિતિ બતાવી છે કે આ પાણી નીચે પડવાનું નથી. આ પાણી નીચે પડવા પાછળનું કારણ શું? કે અત્યાર સુધી અહીંયા મારો હાથ હતો. ક્યાં? આ પૂઠા પર. પણ હવે પૂઠા પાસેથી મેં મારો હાથને કાઢી નાખ્યો. એટલે હવે આ જગ્યા ઉપર શું? આપણી આજુબાજુ રહેલું વાતાવરણ દબાણ લગાડે છે. વાતાવરણનું દબાણ.
આ વાતાવરણ આ પૂઠા ઉપર દબાણ લગાડે છે, પરિણામે આ પૂઠાના કારણે ગ્લાસની અંદર રહેલું પાણી નીચે પડી જતું નથી. સમજે બાળકો લેખિત રીતે. હેતુ કે વાતાવરણનું દબાણ દરેક વસ્તુ પર લાગે છે. બરાબર, હું તમને જણાવી દઉં કે આ તો મેં ખાલી તમને એક પરિસ્થિતિ, એક ટોપિક લઈને ઘરગથ્થુ ચીજ વસ્તુથી વાતાવરણનું દબાણ સમજાવ્યું. વાતાવરણનું દબાણ દરેક વસ્તુ પર લાગે છે. આપણા શરીર પર પણ વાતાવરણનું દબાણ લાગે છે. તો એના માટે આપણે કઈ સાધન સામગ્રીનો ઉપયોગ કર્યો? તો ઘરગથ્થુ વપરાશ માટે બધી ગ્લાસ, પાણી અને પૂઠું. પદ્ધતિમાં આપણે શું કર્યું? તો કે ભાઈ સૌ પ્રથમ આપણે એક ગ્લાસ લીધો. એ ગ્લાસમાં આપણે શું રેડ્યું? પાણી રેડ્યું. પછી આપણે શું કર્યું? ગ્લાસના મુખ પર એક પૂઠું ને હાથ વડે રાખી દીધું. ત્યાર પછી આપણે શું કર્યું કે એ ગ્લાસને ઉલટો કર્યો. આ દરેક પરિસ્થિતિ હું તમને પ્રેક્ટિકલી રીતે બતાવી ચૂક્યો છું. અને પછી આપણે ધીમેથી હાથને પૂઠા પરથી શું કરી દીધો? ઉઠાવી લીધો. અને પછી આપણે શું કરવા જોયું? અવલોકન કર્યું. તો અવલોકન કરતાં આપણને જણાયું કે કોઈ પણ આધાર વગર પૂઠું ગ્લાસની અંદરના પાણીને નીચે પડવા દેતું નથી. પૂઠું નથી પડવા દેતું બાળકો, પણ પૂઠાની બહારથી કોનું દબાણ લાગે છે? વાતાવરણનું દબાણ લાગે છે. જેના કારણે આ વાતાવરણના દબાણના કારણે પાણી ગ્લાસમાંથી નીચે પડતું નથી. એટલે આપણો નિર્ણય શું આવી શકે? વાતાવરણનું દબાણ દરેક વસ્તુ પર લાગે છે. તો બાળકો, આ લેખિત વસ્તુ આપણી પાસે રેડી છે, તમે જોઈ શકો છો. હવે આને તમારે ઘરે પણ તમારી રીતે લખવું હોય તો તમે લખી શકો છો. એટલે આપણે અહીંયા લખી દઈએ CW. ક્લાસ વર્ક જ કહેવાય ને, એટલા માટે આપણે અહીંયા શું લખ્યું? આ CW, આપણું ક્લાસ વર્ક. અને આ આપણી આકૃતિ. આકૃતિમાં નામ નિર્દેશન પણ છે, ગ્લાસ અને પૂઠું. એટલે બાળકો, આપણે શાના વિશે શીખ્યા આજે? આ પ્રવૃત્તિ પરથી કોના વિશે શીખ્યા? તો કે વાતાવરણના દબાણ વિશે શીખ્યા. હું એવું માનું કે તમે પણ આ રીતે તમારા ઘરે પણ આ વાતાવરણના દબાણની પ્રવૃત્તિનો ફરી પાછો અભ્યાસ કરો, જેના કારણે તમને વધુ સારી રીતે સમજ પડશે. બરાબર? વળી પાછું આપણે આગળના વિડીયોમાં બીજી કોઈ નવી પ્રવૃત્તિ લઈશું અને એમાં પણ આપણે કોનો ઉપયોગ કરીશું? ફક્ત ઘરગથ્થુ વપરાશની પદ્ધતિનો. બરાબર છે બાળકો? ચાલો, એક વસ્તુ લાસ્ટ, સ્ટે હોમ એન્ડ સ્ટે સેફ.